હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ પૂજા પટેલ. આજે આપણે આ વિડીયો થ્રુ સ્પેલ કરેક્ટર પ્રોગ્રામ બનાવશું પાયથનની અંદર. પણ એની માટે હું એક યુઝર ઇન્ટરફેસ પણ લઈશ. ધેટ્સ વાય મેં અહીંયા લખેલું છે કિન્ટર ફ્રોમ ટિન્ટર ઇમ્પોર્ટ સ્ટાર. હવે હું અહીંયા એક યુઝર ઇન્ટરફેસ લઈશ, પણ એની માટે મેં એક ટેક્સ્ટ બ્લોબ લાઇબ્રેરી પણ બનાવેલી છે. એના માટે મેં એક અલગ ફંક્શન બનાવ્યું છે કે તે અગર મારું સ્પેલિંગ ગલત હશે તો તે સાચું સ્પેલિંગ કયો છે તે મને આઉટપુટમાં આપવું જોઈએ. દેન આફ્ટર મારે એની હાઇટ વિડ્થ કેટલી છે, ગ્રીડ કેટલી હોવી જોઈએ, બટનની હાઇટ વિડ્થ કેટલી હોવી જોઈએ, બટનની ગ્રીડ કેટલી હોવી જોઈએ, તે બધું હું અહીંયા કોડમાં જનરેટ કરીશ. જે એકચ્યુઅલી જરૂરી છે કે એની કોલમની હાઇટ કેટલી હોવી જોઈએ, રોની વિડ્થ કેટલી હોવી જોઈએ, તે બધું હું અહીંયા પેડિંગ, ધેન આફ્ટર પેડ ઓફ એક્સ, પેડ ઓફ વાય, મતલબ કે એક્સ અક્ષસથી કેટલું પેડિંગ હોવું જોઈએ, વાય અક્ષસથી કેટલું પેડિંગ હોવું જોઈએ, તે બધું હું અહીંયા ડિફાઇન કરીશ મારા પ્રોગ્રામની અંદર. અને ધેન આફ્ટર એને ફાઇનલી પ્રોગ્રામ રન કરાવીશ તો મને અહીંયા આ રીતે કંઈક આઉટપુટ જોવા મળશે. હું અહીંયા જાણી જોઈને નેક્સ્ટનો સ્પેલિંગ મેં નેક્સ્ટ ટી લખેલું છે તો મને કંઈક આવી રીતે આઉટપુટ જોવા મળશે કે એનો કરેક્ટ વર્ડ કયો હોઈ શકે. કરેક્શન કરવા માટે આપણે કરેક્ટ બટન ઉપર ક્લિક કરશું તો મને આઉટપુટ જોવા મળશે કે મારો કરેક્ટ સ્પેલિંગ કયો હોવો જોઈએ. તો આ જે મિનિએચર પ્રોગ્રામ છે એને મિનિએચર પ્રોજેક્ટ પણ કહી શકાય અને સબ પ્રોગ્રામ કહી શકાય ટિન્ટર એઝ વેલ એઝ નેચરલ લેંગ્વેજ પ્રોસેસિંગની ફિલ્ડનો પ્રોગ્રામ. કેમ કે ટેક્સ્ટ બ્લોબ લાઇબ્રેરી યુઝ થાય છે તે નેચરલ લેંગ્વેજીસ ઉપર જ આપણે ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ છીએ.